આપણે જે બાળકોને ધરીએ એટલું જ ગણાય છે ભગવાનને ધર્યું કહેવાય. એટલે બાળકો ભગવાનના રૂપ છે. એ બાળકો આપણા ભગવાન છે. Seva is available to do for everyone. You don't have to be an experienced kayaker or someone who's got the financial capacity to do Seva. Everyone in their own little way can do it. મારા પેરેન્ટ્સ પાસે બહુ ટાઈમ નહોતો. ઓલાકા તે શિશુકુંજમાં આવ્યા જ નહોતા. ત્યારે હું શિશુકુંજના ગામમાં બધા છોકરાઓ જતા હોય એમને હું એ ગયો હતો ને એમાં મને ઇન્ટરેસ્ટ લાગ્યો હતો ને એનામાં જ શિશુકુંજ શરૂ કર્યું હતું મેં. થોડુંક સ્ટ્રે થયું છે કારણ કે શિશુકુંજી કેન્યામાં હોય તે વધારે સ્ટ્રિક્ટ હતું. હવે અહીંયા દેશના કાયદા પ્રમાણે આપણે એકલા બધા બાળકો સાથે સ્ટ્રિક્ટ નથી રહી શકતા. એટલે થોડું ઘણું સ્ટ્રે થયું છે. એવું છે કે નથી થયું તો હું ઘરે બેઠો તો મને એમ થાય કે હું કેમ નથી ગયો. હું મિસ કરું છું. મને એ મારા લોહીમાં ચડી ગયું છે. આ એક મારો નશો છે કે જે કોકેન કે તમે ડ્રગ્સ બદલે તો આ મારા ડ્રગ્સ છે. Namaste, Badane. My name is Hiroben, and Namaste, my name is Bhai. and today we're joined by Ashwinbhai for another episode of the Shishukunj Legacy Podcast. Namaste, Ashwinbhai. નમસ્તે. Namaste. How are you doing? બધું બરાબર છે. Good. Once again, I just want to get right into it. Tell me, when did you join Shishukunj? હું 10 વર્ષની ઉંમર હતી ને ત્યારે શિશુકુંજમાં જોઈન થયો હતો. Yeah. Can I ask which year that was? મને યર યાદ નથી Yeah. પણ I would say round about 1970s. Okay. 71, 70. Early 70s, okay. Tell me a bit more about your first memory. What was the first thing you remember about doing in Shishukunj, or your favorite thing to do in Shishukunj at that time? હું નાનેથી સિનિયર કાર્યકરની પોઝિશનમાં આવી ગયો હતો કારણ કે આપણે થીકામાં શિશુકુંજમાં કાર્યકરો હતા નહીં. Yeah. તો નાયરોબીથી જે કાર્યકરો આવતા હતા ઓલાકાને 1-2 કલાક આવતા લાગે ને 1-2 કલાક જાતા લાગતી હતી. એની લીધે શિશુકુંજમાં નાની ઉંમરે કાર્યકર બનાવવામાં આવ્યો હતો. જે પ્રોબ્લેમ આપણે અહીંયા શિશુકુંજ સાઉથમાં આપણે થયો હતો, Yeah. કાર્યકરો અહીંયા નોર્થમાંથી સાઉથમાં જતા હતા, એ જ પ્રોબ્લેમ ત્યાં થયો હતો. Yeah. ને એની લીધે મને બહુ નાની ઉંમરે કાર્યકર બનાવવામાં આવ્યો હતો. ને એ કાર્યકરની પોઝિશન મને લગભગ 14 વર્ષનો હું હોઈશ ત્યારે મને પોઝિશન Wow. કાર્યકરની પોઝિશન દેવામાં આવી હતી. It's really early. Yeah. So what made you want to join Shishukunj in the first place? પહેલાં થીકામાં કંઈ હતું નહીં એવું કાંઈ. Yeah. બાલ મંદિર જ હતી ને Yeah. સ્કૂલ્સ જ હતી. Yeah. એમાં આપણા ટાન્ઝાનિયાથી Yeah. શશિકાંત ભાઈ કે જે કાર્યકર હતા તે થીકા આવ્યા હતા. મૂવ થયા હતા ત્યાં ટીચિંગનું તે કરતા હતા. તે ટીચર હતા ને એની લીધે એ શિશુકુંજ નાયરોબીને ઇન્વાઇટ કર્યું ટુ કમ ટુ થીકા. Yeah. થીકામાં આવ્યા હતા. ત્યાં પિકનિક જેવું રાખ્યું હતું ને આખું આપણે જે પ્રવૃત્તિ કરીએ સન્ડેઝના અહીંયા એ પ્રવૃત્તિ બધી ત્યાં થીકા ગામને ને થીકા બાળકોને બધાને બતાવ્યું ને એમાંથી એમ લાગ્યું કે નહીં આ બાળકો વાસ્તે છે. તો ત્યારે હું બાળક તરીકે જોઈન થયો હતો Yeah. શિશુકુંજમાં. So you're saying that Shishukunj started in Tanzania, or like ના ટાન્ઝાનિયામાં ઓલરેડી હતું. Okay. જેમ નાયરોબીમાં હતું ને આપણે એનામાં ત્યાં ટાન્ઝાનિયામાં હતું. પણ ત્યાંના કાર્યકર જે શશીભાઈ અહીંયા થીકા આવ્યા તે શિશુકુંજ નાયરોબીને બોલાવ્યો કે તમે એમને શિશુકુંજ થીકામાં શરૂ કરવું છે Yeah. ને તમે આવીને ડેમો કરો. ને ડેમો કર્યો ને એમાં પેરેન્ટ્સને ને પ્લસ જે ગામનો સપોર્ટ હતો એની લીધે શિશુકુંજ થીકા કેન્દ્ર શરૂ થયું હતું. અત્યારના ફ્રોમ માય મેમોરી શિશુકુંજ કેન્દ્ર બંધ થઈ ગયું છે કારણ કે આપણી પાસે ત્યાં કાર્યકરો નહોતા ટુ રન ડાઉન. Yeah. ને દેટ્સ ધ ટાઈમ આઈ એમ ટોકિંગ ઓફ 1974 હું જ્યારે મૂવ થયો ત્યારે શિશુકુંજ આપણું થીકામાં બૂમિંગ હતું એકદમ. When you first joined Shishukunj, did you actually enjoy it, or was it more of your parents asking you to go? ના, મારા પેરેન્ટ્સ પાસે બહુ ટાઈમ નહોતો. ઓલાકા તે શિશુકુંજમાં આવ્યા જ નહોતા.
ત્યારે હું શિશુકુંજના ગામમાં બધા છોકરાઓ જતા હોય એવી નામ હું એ ગયો હતો ને એમાં મને ઇન્ટરેસ્ટ લાગ્યો હતો ને એવી નામ જ શિશુકુંજ શરૂ કર્યું હતું મેં. Oh, good. Cool. So then you mentioned that you were made karika at a very young age. You said 14 and a half. That's really young. What did that entail? Like, what were your responsibilities as a karika back in Kenya? ત્યારે કેન્દ્ર ઉપર મારી કેન્દ્રની જવાબદારી હતી કે આપણે સાધનો જે લઈ જતા હોય એ બધા સાધનો પાછું લેવાનું દંડ નાયકની હતી. એટલે કોઈ મોડું આવ્યું હોય કે કોઈ મસ્તી કરતું હોય કેન્દ્ર ઉપર તો એમને પનિશમેન્ટ દેવું ને એટેન્ડન્સ બધાનું લેવું એવું બધું જનરલ ડ્યુટીઝ હું કરતો હતો. Yeah. Okay. And how did you feel taking on that responsibility? મને મજા આવતી હતી એક રીતના ને એક રીતના ગમતું બી નહોતું. કારણ કે જ્યારે મેં કોઈને પનિશમેન્ટ દેવી પડે ને તો મને ઘણી ફેર દુઃખ થતું હતું ને ઘણી ફેર મને પનિશમેન્ટ દેવામાં બી મજા આવતી હતી. કારણ કે ઓલા કા મસ્તી કરતા હતા એવી એટલે આપણે એમ થાય કે આમને જરૂર છે પણ એમ નહીં કે ઓલા કાને લેસન શીખવાડવા કે એવું કંઈ નહીં. પણ એ કાર્ય કરવાની પોઝિશન ઉપરથી મને એટલું શીખવાનું મળ્યું કે આપણે ફર્મ કઈ રીતના થવું ને આપણે કોઈ રીતના બોલવું હોય તો આપણે કઈ રીતના આપણે એને સ્ટોપ કરી શકીએ. તમે હુકમ દેવા હોય તો બી આપણે ફર્મ રીતના હુકમ કે અહીંયા આપણા કેન્દ્રો પર ઘણી ફેર હુકમો જાય છે ઘણી ફેર પાછળ સાંભળાતું હોતું નથી કારણ કે આગળથી હુકમો બહુ આસ્તે બોલાય છે. તે જો જરાક જોશથી ને સ્ટબન કે આપણે ફર્મ રીતના બોલીએ હુકમ તો પાછળ બી સાંભળાશે ને એ ફોલો તરત થઈ શકશે. દેટ્સ ધ ડિફરન્સ વોટ આઈ ફાઉન્ડ અહીંયા ને ત્યાંના કેન્દ્રના એસ્પેશિયલી હુકમો. Good. So then, so you say early 70s you joined Shishukunj in Kenya. Do you have any memories of Vallabhai and Devchandbhai? વલ્લભભાઈ ને દેવચંદભાઈ અવારનવારથી આવતા હતા. ઓલા કા સ્ટોરીઝ કહેતા હતા ગીત બી ગાળાવતા હતા. કારણ કે થીકામાં પહેલાં એટલા બધા એક્સપિરિયન્સ નહોતા પણ આપણી થીકામાં શું હતું કે એક ફ્રાઈડેના આપણી દર ફ્રાઈડેના બેઠક હતી. બેઠકમાં પ્રાર્થના આ છે વગેરે પ્લસ અમુક રિલિજિયસ ટોપિક્સ આવતા હતા ને એવી નામ આપણે આસ્તે આસ્તે આગળ વધ્યા છે એવી નામ. ને શિશુકુંજમાં એસ્પેશિયલી આપણે જે કહીએ કે આપણે કંઈ જ્ઞાન નથી મળ્યું એ ખોટી વાત છે. કારણ કે આપણે નાના બાળકથી આપણે જ્ઞાન જે મળ્યું હોય એ આપણામાં અંદરમાં લાઈફ ટાઈમ સુધી બેસી જાય છે ને જે લાઈફ ટાઈમ સુધી બેસે ને એને તમે રોકી ના શકો કોઈ બી રીતના. તમારે શિશુકુંજ મારે અત્યારના શિશુકુંજ હું રિટાયર થવાની ટ્રાય કરું છું સ્ટેપ ડાઉન થવાની ટ્રાય કરું 5 વર્ષ થયા હું નથી થઈ શકતો. કારણ કે મારું અંદરથી હૃદય છે ને મને અડધો ટાઈમ એલાઉ નથી કરતું. હું ભલે વાતું કરું છું બધું કરું પણ અંદરથી મને હૃદયથી એલાઉ નથી કરતું કે હું આને મૂકું. And in your early experience of Shishukunj when you were a child growing up, did you have any idea of sort of the actual charitable work they were doing in projects in India or any other ventures they were doing into other local communities? ના ત્યારે મને કાંઈ ખબર નથી સેવા કામ શું છે શું નથી. મને વધારે પરિણામ આવ્યું હોય કે વધારે મને સેવા કામમાં એન્કરેજ કરવાવાળું હોય તો અમે ઇન્ડિયા ગયા હતા 1991માં. ત્યારે અમે થોડુંક ચેરિટી વર્ક કર્યું ને પછી મારા વાઈફે હસ્મિતા હું એપ્રિશિએટ ક્વાઇટ અ લોટ ને એમના સપોર્ટને લીધે હું આગળ એકલો વધી શક્યો છું. નહીં તો હું એકલો આગળ ના વધી શક્યો સેવા કામમાં ખાસ. ને એમને જ મને ખાલી એટલું જ કીધું કે મારે એક આઈ કેમ્પ કરવી છે અશ્વિન. તો અમે કહ્યું ઓકે ફાઇન. ને 1996માં આપણી ફર્સ્ટ આઈ કેમ્પ સ્પોન્સર કરવામાં આવી હતી. પોરબંદર બગવદરમાં આપણી કેમ્પ હતી. So all of that, the Seva and Obadu, that started after you came to the UK. હા હું યુકે આવ્યો ત્યાર પછી થયું છે કારણ કે કેન્યામાં આપણી પાસે કોઈ એવા પૈસા નહોતા કે આપણે એવું કંઈ ચેરિટી કરી શકીએ કે આપણે કંઈ એવો અનુભવ નહોતો. અનુભવ ખાલી મને એકલો જ હતો કે આપણે શિશુકુંજ થ્રુ ને પ્લસ આપણે ઓશવાલ એસોસિએશનમાં આપણે જ્યારે કોઈનું જમવાનું કે લગ્ન પ્રસંગ કંઈક હોય ત્યારે આપણે હોલમાં જતા ને ત્યાં આપણે નાના હોય એટલે આપણે બહુ ખબર ના હોય તો કહે કે આ પીરસી આવો એટલે આપણે હું આ પાંગત નીચે બધાને બેસાડતા એ પાંગતમાં આપણે પીરસવા જતા.
એવી નામ આપણે બસ ખાલી અનુભવ, બીજો કંઈ અનુભવ નહીં. So you talked about how obviously you made the move to England and sort of the consequences of that when it came to SIP, and we'll get onto that in a little while. But what was it like moving to England and experience this new surrounding and then trying to set up Shishukunj in that way? And go into a bit of detail on that. રાઈટ. આપણે જે અહીંયા અમે સેટલ થયા ત્યારે આપણા પર કોઈ પાસે પૈસા નહોતા એટલા બધાએ કામ કરતા. હું સવારના કામે જતો હતો ને રાતના ભણવા જતો હતો. પણ રાતના ત્યાં સ્નો ને બધું બહુ પડતું હતું, ઠંડી વધારે હતી, તો રાતના હું ઘરે મોડો પહોંચતો હતો. પછી સવારના ઉઠીને પાછું કામે જવાનું. પછી એમાં મેં કીધું કે આ ભણવાનું હું મૂકી દઉં છું, કારણ કે બે જગ્યાએ પહોંચાતું નહોતું મારાથી. How was it like, going to Kendra in the UK? What were the differences? રાઈટ. શરૂઆતમાં કેન્દ્ર ઉપર અમે ગયા ત્યારે આપણું કેન્દ્ર કેવી નામ શરૂ થયું હું તમને અહીંયાથી કહી શકે, તમને વધારે ફાવશે. આપણું કેન્દ્ર શરૂઆતમાં આ મિટિંગ્સ આપણી થઈ બધી. આપણે મિટિંગ્સ બેંક ઓફ ઇન્ડિયા હમણાં પ્રેઝન્ટ છે ગોલ્ડર્સ ગ્રીન, ત્યાં ઉપર નીચે ઉપર રૂમ નાનો છે, એમાં આપણે આપ્યો હતો. એને કોકો રખતું હતું કે તમે આ રૂમ વાપરો બેઠક વસ્તે રૂમ વાપરી. ને આપણું શિશુકુંજનું નામ ત્યારે સર્વોદય નિકેતન પર રહેલું હતું. ને સર્વોદય નિકેતન મિટિંગ કરીને ત્યારે અમે એ રૂમમાં બધા માતા નહોતા, અમે એકબીજાના ખોળામાં બેસી ને આ મિટિંગ કરી હતી. પછી આપણો નિપુલભાઈ એકદમ આપણા કહે કે સિનિયર કાર્યકર કહી શકું, કે એનાથી બી વધારે કહી શકું. એમને હેરિંગે એ થોડાક કાઉન્સિલર જેવા હતા ને એમની લાગવડ હેરિંગે કાઉન્સિલ સાથે ક્યાંક એમને કંઈક વાત થઈ તો એ કે અમે તમને ફોબિશર સ્કૂલ ટમ્પાઇકલેન્ડમાં છે ત્યાં અમે તમને જગ્યા સન્ડેનું કરી દઈએ. ને સન્ડેનું ત્યારે આપણે સ્કૂલ નિપુલભાઈ નક્કી કરી આવ્યા ને સન્ડેના આપણે કેન્દ્ર ત્યાં શરૂ કર્યું. ને જ્યારે કેન્દ્ર શરૂ કર્યું ને આપણા કાર્યકરો 10 કે 12 હતા ટોટલ, જે કેન્દ્ર ઉપર આવે ને રેગ્યુલર કરી શકે. એમાં થાંકી બ્રધર્સ હતા, દિનેશભાઈ હતા, રાજનભાઈ પટેલ હતા ને there few others as well. ને એમાં આપણે જ્યારે ટમ્પેકલેન શરૂ થયું ને ત્યારે આપણે બાળકોને પહોંચાડવા વાસ્તે આપણા પર કોઈ ટ્રસ્ટ નહોતું કરતું. જે લોકલ માણસો રહેતા હોય કે અમે ક્યાં અમારા છોકરાઓને ક્યાં મોકલાવીએ, ભરોસો નહોતો. તો આપણે ઓળખતા હતા એને ત્યાં આપણે ઊભા રહેતા હતા. 10 કે 12 જણ છોકરાઓને કહે કે ચાલો અમારી સાથે. આપણા વિશ્વાસ ઉપર કે જે કાર્યકરો હોય એ એરિયાને એના વિશ્વાસ ઉપર એને ભેગા કરતા, એમને લઈ જતા. પછી 2-3 સ્ટોપ જાય, પછી પાછા ઉતરીએ, બીજા 2-4 ભેગા કે પાછા બસમાં લઈએ, પછી પાછા ઉતરીએ. એન્ડ દેટ્સ હાઉ વી મેનેજ કેન્દ્ર ઇન ધ બિગિનિંગ. આપણે શરૂઆત એ નામ થઈ હતી. So your responsibility has changed quite a bit from looking after Kendra at Turnpike Lane, and I think when I joined Shishukunj, the one thing I always remembered you for is Seva, right? And what it was known back then as SIP, Shishukunj International Projects. It's been branded a lot of things. So where did you talked about earlier about how you went to India in 1991, correct? 1991. Yeah. Where did your journey with Seva start from? Was it at that point, and how has it been developing since? 1991માં થોડીક સેવા કરી. આપણે લેપ્રોસી હોસ્પિટલમાં અને બધે કર્યું ને આપણે જે જોયું આપણે એમ દિલમાં હતું કે આપણે કરવું છે, પણ આપણે ખબર નથી કે એકદમ સ્ટાર્ટ કરવું છે કે શું કરવું છે. પછી 1996માં આપણી ફર્સ્ટ આઈ કેમ્પ થઈ. એમાં આપણે ઘણો ફાયદો થયો ને એમાં ખાલી ચશ્મા દેવાથી જે માણસોને દેખાતું ના હોય ને થોડુંક સારું દેખાય ને વાંચવાનું થાય તો ઓલાકાના મોઢા ઉપર જે સ્માઇલ આવે ને એ અમે અમારા હૃદયમાં લઈ જાય અમારી સાથે. કારણ કે એ તમે કોઈ દિવસ તમે લઈ ના શકો, કોઈ પાસે ઝટી ના શકો કે તમે ખેંચી ના શકો. એ તમને નેચરલી અંદરથી આવે તો જ તમારું થાય, તો એ તમારા સાથે લાઈફ ટાઈમ અંદર તમારી સાથે રહેશે. ને મારું શિશુકુંજમાં પછી ટચમાં બધા સાથે હતો. હું શિશુકુંજની બાયણે રહ્યો હતો લગભગ 25 વર્ષ, કારણ કે હું ડ્રોપ આઉટ થયો હતો. મારા કામની લીધે હું ભોગ નહોતો આપી શકતો. હું 7 days a week કામ કરતો હતો, 12 કલાક દિવસના કરતો હતો. એમાં પછી 2006માં મેઇન વચમાં અમારી કેમ્પ્સને બધું થતું હતું, પણ 2006માં હું રિટાયર થયો ત્યારે મને શિશુકુંજમાંથી
સિનિયર કાર્યકર્સ છે એમને પાછી એપ્રોચ મને કરી કે અશ્વિનભાઈ અમને ખબર તમે રિટાયર થયા છો, તમે પાછા આવો ને શિશુકુંજમાં લેટ્સ જોઈન વિથ હેન્ડ્સ ટુગેધર ને આપણે વધારે કામ કરી શકશું સેવાનું. ત્યારથી મારું સેવાનું કામ વધાર્યું. પછી 2007માં 10th of February હું શિશુકુંજની મીટિંગ હતી, ઈસી મિટિંગ આપણે એન્યુઅલ જનરલ મિટિંગ કહીએ ને એ હતી. ત્યાં આગળ ઓલાકાને વોલેન્ટિયર જોતો હતા ટુ કેરી આઉટ લાઈફ ફોર ચિલ્ડ્રન. પણ લાઈફ ફોર ચિલ્ડ્રન ત્યારે થઈ ગયું હતું. એની પહેલાં લાઈફ ફોર ચિલ્ડ્રન વોઝ નોન એઝ ફૂડ ફોર ચિલ્ડ્રન, જે કેન્દ્ર ઉપર જ પૈસા આવતા હતા ગણાય ને બેંક થઈ જતા. કોના પૈસા એવા થેન્ક યુ લેટર્સ કે કંઈ નહોતું લખાતું. પછી આસ્તે 6 મહિના હું એ મિટિંગમાં ગયો. એટલે મિટિંગમાં પહેલી ફેર ગયો ત્યારે આફ્ટર અ લોંગ ટાઈમ. ત્યારે મિટિંગમાં પછી જ્યારે મિટિંગ પતી જાય ત્યારે વી હેવ ગોટ કોર્નર્સ ટુ ગો ટુ હુ એવર ઇઝ હેન્ડિંગ ઓવર ટુ વન પર્સન ટુ ધી અધર પર્સન. તો આપણે એને કહીએ કે ત્યાં જે મને હેન્ડ ઓવર કરવાના હતા એ ભાઈથી બોલાણું કે એમને મને સિલી ક્વેશ્ચન પૂછ્યો એટલે મેં સિલી આન્સર આપ્યો પર્પસલી. તો એમને આથી બોલાણું કે આઈ એમ હેન્ડિંગ ધ બુક્સ ટુ ધ રોંગ ગાય. તો બીજા ખૂણામાં આપણા કોઈક બીજા જૂના સિનિયર કાર્યકર હતા રમેશભાઈ આપણા પટેલ, રમેશભાઈ રૂડા સાંભળી ગયા. એ કે તમે એમને ઓળખતા નથી, એ આપણા જૂના કાર્યકર છે, તમે એમને આપી દો, એમની મેળે એમને કામ કરવા દો ને એ તમે એમને ટાઈમ આપશો ને એ ટાઈમે એ તમારી રાહ નહીં જોતા, તમે એની રાહ જોતા હશો. એમને મને બુક્સ દેવામાં આવી હતી. મેં બુક્સ લીધી ને પછી હું કેન્દ્ર ઉપર ગયો. 6 મહિના સુધી મેં કેન્દ્ર કંઈ ના કર્યું, કારણ કે હું ઓબ્ઝર્વ કરતો હતો કે કેન્દ્ર ઉપર હું મારી રીતના શું કે કરી શકું કામ. ત્યાર પછી મેં શરૂ કર્યું બધું ને અત્યારના છેલ્લા 10 વર્ષ પહેલાં જ હું કમ્પ્યુટરમાં થોડું ફીડિંગ કરતો થયો છો. એની પહેલાં હું બધું મેન્યુઅલ લખેલું જ હતું કે કોના પૈસા આવ્યા, કેનામાં આવ્યા, ચેક આવ્યો, ચેક નંબર, આ તે બધું લખેલું જ હોય. મને કોઈ કમ્પ્યુટરમાં પૂછે હું એને મારી પાસે છે જ નહીં. ને ત્યારે હું પૈસા બધા આવતા એમાંથી આપણે ડિસાઈડ કર્યું કે આપણે શિપ ડેસ્ક જોઈએ છે જુદો. આપણે ફિંચલી કેન્દ્રમાં શિપ ડેસ્ક જુદો કરાવ્યો. શિપ ડેસ્ક કારણ કે પહેલાં શું થતું કે જે ઇન્ફોર્મેશન આવતું હતું એ બધું ચોકી ડેસ્ક ઉપર જ થતું હતું ને ચોકી ડેસ્ક ઉપર માણસો પેરેન્ટ્સ લેતા હતા. પેરેન્ટ્સ ચેન્જ ઓવર થતા હતા ઓલ ધ ટાઈમ. હવે પેરેન્ટ્સ ઓવર ચેન્જ ઓવર થતા એમાં શું થતું હતું કે જે ઇન્ફોર્મેશન આ વીકે પેરેન્ટ્સને મળ્યું હોય એ નેક્સ્ટ વીકના પેરેન્ટ જે ડ્યુટી લેન હોય એમને નહોતું મળતું. એમાં મિસઅપ્સ બહુ થતું હતું કે મેસેજ મળ્યો ના મળ્યો એવું બધું થતું હતું. તો એની લીધે પછી આપણે શિપ ડેસ્ક જુદો કર્યો. શિપ ડેસ્કમાં આપણે પહેલાં તો ખાલી શિપનું જ આપણે કામ રાખતો હતા. પછી 6 મહિના થયા એમાં કહ્યું કે આ ધીસ ઇઝ નોટ બરાબર. પછી શિપ ડેસ્કમાંથી આપણે ઇન્ફોર્મેશન ડેસ્ક કર્યું કે જેથી કરીને કાંઈ બી કોઈને કાંઈ પ્રોબ્લેમ હોય એવું આપણે ઘણી ફેર પ્રોબ્લેમ્સ થયા છે, ઘણું થયું છે. ઘણી ફેર પેરેન્ટ્સ બાળકો સાથે કાંઈ થયું હોય ને પેરેન્ટ્સ વાત ના કરી શકે એ આપણા ઇન્ફોર્મેશન ડેસ્ક ઉપર આવીને આપણી સાથે વાત કરે છે ને એમાં આપણે પેરેન્ટ્સને અને બાળકને સમજાવી ને આપણા શિશુકુંજના જે આપણા ફ્યુચર લીડર્સ કહે કે આપણા શિશુકુંજના બાળકો જે છે એ આજેની સ્થિતિ ઉપર જે બાળકને સમજાવ્યું હતું એ બાળક આજે સિનિયર કાર્યકરની પોઝિશન ઉપર છે શિશુકુંજમાં. What are the future prospects for Life for Children? Like, I remember you mentioned, you bringing your hands together. And that's a very common symbol on all of these boxes, which I remember, when I started Shishukunj, I got given this little box and I put my little 1p coins in, 2p coins in. And it's gained a lot of traction. And we were talking recently about future ideas for this project. So could you go into a bit of detail about what you're looking to do in the future? આપણી જ્યાં સુધી લેગેસી જે છે એ આપણી પહેલેથી સેવા કામમાં શિશુકુંજની લેગેસી હતી જ. આપણે એની ટેકનિક્સ બદલાવીએ છીએ. અત્યારના આપણે ડોનેશન લેવા જાય કોઈ પાસે તો કોઈ આપણે એમને ડોનેશન કારણ કે નોબડી કેરીઝ કેશ વિથ ધેમ. તો એની જગ્યાએ આપણે શું કરીએ છીએ કે કેર કિટનું સ્પેશિયલી આઈ એમ ટોકિંગ અબાઉટ નાવ આપણે 5 વર્ષનું બધા પાસે કમિટમેન્ટ લઈ લઉં છું. એટલે શું 5 વર્ષ સુધી આપણે ફાઇનાન્સ ગોતવા ના જવું પડે ને 5 વર્ષ સુધી આપણે જો આ પૈસા 100 પાઉન્ડ આપણે રાખ્યા છે કેમ
ભલે ભાવ વધ્યા બધું થયું પણ ઇન્સ્ટેડ ઓફ ઇન્ક્રીઝિંગ ધ પ્રાઇઝીસ ઓફ ધ થિંગ આજે માણસો પાસે કામ હોય ના હોય ઘણી ફી એફોર્ડ કરી શકતા હોય ના કરી શકતા હોય જસ્ટ ટુ કીપ અ નોમિનલ ચાર્જ 100 પાઉન્ડ આજે આપણે કહીએ તો આપણે એક બે ફેર અહીંયા ખાવા જાય તો આપણા 100 પાઉન્ડ ઉડી જાય પણ 100 પાઉન્ડ જે છે ને એક બાળકની આપણે જિંદગી સુધારી શકીએ તો એ બાળક એના કુટુંબને તાળી લેશે આપણે એક જ બાળકને સુધારવાનું છે ને એ એના કુટુંબને તાળી લેશે આપણે જો એ નહીં કરીએ તો આપણા જે ફ્યુચર જે છે જે ભાઈઓ અને બહેનો જે આગળ ભણીને આવે છે ને બધું જો આજે તમે ભણો નહીં તમે કંઈ કરો નહીં તો તમારી લાઈફ આ દુનિયામાં કંઈ છે જ નહીં તમે યુ એન્ડ અપ એઝ અ લેબરર ને લેબરરની કિંમત આજે કહીએ તો બહુ જ નાની કહેવાય પણ ખરેખર જે કામ કરનાર જે છે એ લેબરર્સ કામ કરે છે ઉપર ખુરશી ઉપર બેસીને બધા વાતો કરી શકે પણ એકચ્યુઅલ કામ કરવાનું હોય ત્યારે ફોરવર્ડ આવીને કેટલા ભાઈઓ બહેનો આવે એના ઉપર વધારે છે. And building on that, I think it's important for people to know. So you mentioned care kits, and I believe that you've got those items with us. Would you mind taking them out and actually showing everyone what is involved in this project and what Barco get from these kits? It seems like there's like quite a few. Maybe we can go in order of how they've progressed. Yeah. Right. પહેલી આપણે જે કરી હતી તે આ કરી હતી આપણે શાયરી ગ્રામ્ય સંસ્થા સાથે કામ કર્યું છે એમાં નીતાબેન વોરા ને શાયરી ગ્રામ્ય સંસ્થાના તે ચેર લેડી હતા જ્યારે પોરબંદર હું ગયો ત્યારે એમને આપણી આઈ કેમ્પ પતી ગઈ પછી એમને 2 વર્ષ કે 1.5 વર્ષ પછી એમને મારી સાથે કોન્ટેક્ટ કર્યો એ કે અશ્વિનભાઈ આપણે બાળકો વસ્તે આપણે આ કરવું છે તો આપણે શિશુકુંજ બાળકો વસ્તે કરતા ત્યારે આપણે જ્યારે નીતાબેન વોરા સાથે વાતું થઈ ત્યારે નીતાબેન વોરાએ કીધું કે આપણે કરવું તો આપણે કીધું કે ઓકે ફાઇન આપણે કરશું ત્યારે આપણે ડોનેશન્સ નહોતા આપણી પાસે ફંડ્સ એ નહોતું એટલું બધું તો આપણે 2-4 એવા વ્યક્તિઓ પાસે જતા હતા ઓલા આપણે ફૂલ ડોનેશન આપી દેતા હતા ફોર ધ કેર કિટ્સ could be whatever it could be. We started off with 500 care kits and now we are distributing nearly 8,000 care kits a year. Gosh. Right? ને કેર કિટમાં આપણે બેસિક પર્સનલ હાઇજીન કેર કિટ જ આપીએ છીએ એમાં ઇન્વોલ્વમેન્ટ નેપકિન છે જેથી કરીને તમે જ્યારે તમારો હાથ મોઢું તમે ધોવો તો ધોઈને પછી તમારે લુવાનું સરખી દો જો તમે ધોશો નહીં તો એમાં હજી ગંદુ પડ્યું હશે એ તમારું તમને ડિઝીઝ ક્રિએટ કરે છે. આપણે હાથ ધોવા વખતે બાળકોને સાબુ આપ્યું છે ત્યારે સાબુની કિંમત આ 5 રૂપિયાની છે પણ ત્યારે 2 રૂપિયાની કિંમત હતી શરૂઆત કરીને ત્યારે પણ એમને ખાલી શીખવાડવા વખતે કે તમારે હાથ મોઢું ધોવાનું આપણે મોઢું ધોઈએ ત્યારે આપણે પાણી સ્લશ કરીએ આપણી આંખમાં બી પાણી જાય છે એની લીધે આપણી આંખ બી સારી થાય છે ને હમણાં હું આઈલ કમ બેક ટુ ડેટ ઇન અ મિનિટ આંખનું પછી આપણે ટૂથબ્રશ આપ્યું છે પર્સનલ હાઇજીન કેર કિટ જેથી કરીને એમના દાંત સાફ કરી શકે ને જ્યારે આપણે ઓલાકાને હું બ્રશ કરતા બી નથી આવતું રૂરલ એરિયામાં કે એનામાં આપણે બ્રશ કરશું ઓલાકાને શીખવાડવું પડે છે ને જ્યારે આ ટૂથપેસ્ટ છે આપણે ઓલાકાને ટૂથપેસ્ટ આપીએ છીએ વર્ષમાં 2 વાર આપીએ છીએ ને ટૂથપેસ્ટ આપીએ છીએ ત્યારે ઓલાકાને બિકોઝ ઇટ્સ અ રૂરલ એરિયા ડ્રાય એરિયા છે ઓલાકાની સ્કિન ડ્રાય છે તો ઓલાકાને એમ થતું હતું કે આ ફેસ ક્રીમ છે કે અમે ફેસ ઉપર વાપરવાનું શરૂ કરીએ ઓલાકા ટૂથપેસ્ટ શું એ નથી ખબર તો એની લીધે આપણે ટૂથપેસ્ટ આપીએ છીએ ડેન્ટલની લીધે એટલે શું કે પ્લસ તમારા દાંતને બધું સારું હોય ચોખ્ખું હોય તમારે દુખાવો જે થતો હોય એ ઓછો થાય તમે સ્કૂલમાં ભણવા જાઓ તો તમે બ્લેકબોર્ડ ઉપર વધારે વાંચી શકો શું ને બધું કોન્સન્ટ્રેટ કરી શકો એની સાથે આપણે ઉલિયો આપે છે હવે આમાં દિલનભાઈ હું તમને સામેથી સવાલ કરું છું આ ઉલિયોનું કામ શું છે મેઇન તમે મને કહેશો પ્લીઝ Tongue scraper. It's a floss, isn't it? It's a tongue scraper. It's a tongue scraper. It removes all the like
you know, the I don't know what it is in English. The Yeah, I know it. Yeah. the phlegm. Yeah. Fair. હા ટંગ ક્લીનર કહીએ કે ટંગ સ્ક્રેપર કહીએ એ બહુ ઇમ્પોર્ટન્ટ ચીજ છે. Yeah. આપણે અહીંયાના બાળકો કે આપણે ઘણા કરતાય નથી, પણ એનું ઇમ્પોર્ટન્સ શું છે? એક તો તમારા મોઢામાં જે બધી વાસી થૂક હોય, બધી વાસી ચીજું હોય, જમ્સ હોય, એ બધું તમે સ્ક્રેપ કરી નાખો છો. એટલે શું કે તમારા જે ટેસ્ટ બડ્સ છે તે લાઈવ રહે. તમે જો એ નહીં કરો, જેમ આપણે નળમાં પાણી કરીએ તો આપણે સ્કેલ કેવી નામ નીકળે છે, એનામાં આપણા જીભ ઉપર સ્કેલ થઈ જાય છે. સ્કેલ થઈ જાય પછી તમારા ટેસ્ટ બડ્સ હોય છે ને એ વયા જાય છે. એન્ડ ફોર ડેટ રીઝન ઉલિયો કરવો આપણે બહુ ઇમ્પોર્ટન્ટ છે. Yes. Okay. Yes. It's really important. No, It's of great. course. બીજું આ દાંતિયો તમે કહો છો, તમે ઇંગ્લિશમાં કોમ કહો છો, Yeah. આપણે કોમ બી આપ્યો છે. હવે કોમ આપવાનું કારણ મને તમે સમજાવશો? વાળ ઓળવવા માટે. વાળવા માટે. બીજું I don't know. That's all it is, I don't isn't know. it? Yeah. હા, તમે આખા દિવસ કામે કરતા હો, ઘણી ફેર રાતના તમે કામેથી આવ્યા થાક્યા હો, તમે સૂઈ જાઓ, સવારના તમે નાહી ધોઈ ફ્રેશન અપ થાઓ, પણ તોય હજી તમારા માથામાં રજ હોય, ઘણી ફેર ટોલા હોય, Yeah. કાંઈ બી હોય, તો તમે દાંતિયા ઓળવાથી એ બધું રિમૂવ થઈ જાય છે. નીકળી જાય. તમને માથામાં ખંજવાળ ના આવે. Yeah. એ ને હમણાં આપણે ગયા વર્ષથી આપણે ચેન્જ કર્યો છે આ દાંતિયાને આપણે કન્વર્ટ કર્યું છે. So many cakes. Yeah. સોરી. No, No, it's it's great. alright, It's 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 really nice to see that like Transition, there's so many, yeah. and I also really like on the bag that says Baldev above it, Yeah. which is really nice. It's emphasizing the. Yeah, the importance. Commitment, yeah. Oh my. Oh my god. You kind of forget like in India that like there's so much like dust and stuff everywhere. Yeah, It's just, yeah. like, There's it's their needs are very different to Yeah, what we and need it's really in nice, terms of yeah. personal hygiene, Yeah. especially in the rural surroundings. રૂરલ એરિયામાં ત્યાં ઓલા કા દરરોજના નાતા ના હોય, એટલે ઓલા કાને ટોલા થવાની પાણીની તકલીફ હોય, ને મેલું બધું હોય, એટલે ઓલા કાને ટોલા થવાની ને બધું બહુ થાય છે. આપણે દાંતિયાને જસ્ટ કોમ ઓન ઇટ્સ ઓન આપણે રિપ્લેસ કર્યો છે. એક સાઈડ ઉપર કોમ છે, એક સાઈડ ઉપર લાઇસ રિમૂવર છે, જે ટોલા થતા હોય તે. Can I have a look? Yeah. Oh wow! All right. Yeah. આપણે લાસ્ટ યર આ ઇન્ટ્રોડ્યુસ કરવામાં આવ્યું છે. આપણા શિશુકુંજના જે કેર કિટ્સ આપણે ડિસ્ટ્રીબ્યુટ કરીએ છીએ ને એમાં, ને આ વર્ષ ડિસેમ્બરથી આપણે જે પ્લાસ્ટિકની બોટલ પાણીની દઈએ છે Yeah. એની જગ્યાએ આપણે મેટલ બોટલ દેવાના છે, વધારે સસ્ટેનેબલ. પ્લસ ઓલાકાની તબિયત વસ્તે પાણી પ્લાસ્ટિકમાંથી પીવું કરતાં મેટલમાંથી પીવું વધારે સારું. સો ફોર દેટ રીઝન વી આર ઇન્ટ્રોડ્યુસિંગ મેટલ. ને આપણે આઈ એમ ગોઈંગ બેક ટુ સમથિંગ વોટ આઈ સેડ બિફોર. આપણે લાઇસ રિમૂવરનો કોમ તો જોયો, પણ આ વર્ષથી આપણે ઓલાકાને લાઇસ રિમૂવરનો શેમ્પુ બી આપણે કેર કિટમાં ઇન્ટ્રોડ્યુસ કર્યું છે. I think it's important actually that we're keeping sustainability Yeah. at the forefront of our initiatives, even in these charitable ventures. Yeah. And it's really great to see that, you know, we're introducing metal bottles. I was very, very happy Yeah, it's to nice hear that we're moving with the times. Yeah, You know, like, while still keeping to Yeah. those values. Yeah. Yeah. ને એની સાથે એક બીજું વી આર લુકિંગ ઇન્ટુ અત્યારના હજી અમલમાં નથી આવ્યું, આપણે ટૂથબ્રશ મેડ ફ્રોમ બેમ્બુ. વી આર લુકિંગ ઇન્ટુ ઇટ. ને જો આપણે સરખાઈ આવશે તો બનતા સુધી ડિસેમ્બરથી આપણે એ બી શરૂ થઈ જશે. Yeah. Good. So we touched upon this theme when we were just talking now about how, you know, keeping to the values of trying to accommodate to the needs of the Barako while also moving with the times. And Shishukunj itself has obviously moved from India to East Africa and now obviously in the UK. And we have our key values, you know, presented by Gijubai, Gandhiji, Montessori. Do you feel that the current way that Shishukunj operates still aligns with those values, or have we strayed? થોડુંક સ્ટ્રે થયું છે, કારણ કે શિશુકુંજી કેન્યામાં હોય તે વધારે સ્ટ્રિક્ટ હતું. હવે અહીંયા દેશના કાયદા પ્રમાણે આપણે એકલા બધા બાળકો સાથે સ્ટ્રિક્ટ નથી રહી શકતા, એટલે થોડું ઘણું સ્ટ્રે થયું છે. આઈ વોન્ટ સે કે નથી થયું. Yeah.
ધીસ ઇઝ વન ઓફ ધ રીઝન્સ કે આપણે કાયદાને માન દેવું પડે ને અમુક ટાઈમે આપણે ગમે એટલું કરીએ આપણા પણ એની સાથે એક ચીજ બીજું બી છે જે યંગસ્ટર્સ ગયા છે જે અમે નથી કરી શક્યા. આજે કમ્પ્યુટરમાં કે તમે વર્લ્ડ વાઇડ જે તમે કરી શકો કે તમે બધાને મેસેજ પહોંચાડી શકો એ અમે નહોતા કરી શકતા. અમારી પાસે એબિલિટી નથી કાંઈ. હવે તમે લોકો આવ્યા છો, તમારા પાસે એબિલિટી છે, તમે બધા આને આગળ લઈ જઈ શકો. આ પ્રોજેક્ટ શિશુકુંજ ખાલી સેવા કામ નથી, આપણા હૃદયમાંથી આપણે સેવા કરવાની છે ને એ હૃદયમાં કરવાથી સેવા કામથી આજે હું તમને એક જ સવાલ કરું છું. આઈ હેવ સ્પોકન ધીસ સો મેની ટાઈમ્સ ટુ કેન્દ્ર લેવલ્સ ઓલ્સો. વોટ ડઝ £1 ડુ ટુ યુ? હું તમને £1 પોકેટ મની તરીકે આપું છું. હાઉ વુડ યુ યુટિલાઇઝ ધેટ £1? What can you buy for £1? You can't even buy a Fredder for £1 now. how would you utilize £1? બાય નહીં, તમે એને યુટિલાઇઝ કેમ નામ કરશો? સવાલ એ છે. The easiest thing would actually just be to put it in a box or Yeah, anything. save it, Because currently there's not actually much you can do No. with £1 on your own terms. રાઈટ. હવે આમાં £1 હું બાળકોને શું કહું છું ત્યાં કેન્દ્ર ઉપર ને બધે, £1 તમને આપ્યો છે ને, 50 પેની છે ને તમે તમારા સેવિંગ્સમાં નાખો. એટલે શું કે આપણા બાળકોને આપણે ભિખારી નથી બનાવે કે કોઈ પાસે જઈને હાથ લાંબો કરે. જ્યારે એને તકલીફ પડે ત્યારે એ બાળક એ પોતાના 2 પગ ઉપર ઊભા રહી ને પોતાનું કરી શકે. પછી બીજા 50 પેની વધ્યા છે ને, એ 50 પેનીમાંથી 25 પેની તમે સેવા કામમાં પડો. એટલે શું કે તમે બીજા વસ્તે કંઈક કરો. તમને એમ થાય કે તમે બીજા વસ્તે બી કંઈક કરો છો. બીજા 25 પેની છે ને તમે તમારા પોતા ઉપર વાપરો કે તમને એમ ના થવું જોઈએ કે તમે બીજા જ વસ્તે કરી રાખો છો, તમારા વસ્તે તમે કાંઈ નથી કર્યું. હવે 25 પેની આપણે ભેગા કરીએ વીકલી, કારણ કે આપણે મહિનાનો વીકનો £1 આપણે આપ્યો હોય તો આપણે 4 વીકના £4 થાય. હવે £4 તમે કરો તો કાંઈ ના આવે, પણ તમે 5 જણા ભેગા કે થઈને કરો £5 થાય ભેગા ને £5 વીકલી કેન બાય ધ રાશન. ભલે બેસિક સાલી સિમ્પલ ખીચડી જ આપતા હોય, ઇટ કેન ફીડ અ ફેમિલી ઓફ 4. 2 માણસ પોતે ને બે બાળકો, 4 જણને ફેમિલીને £1 આપણે ફીડ કરી શકીએ એક દિવસનું. પણ આપણે 1 જણો લેવા જાય ને તો 1 જણો કાંઈ ના કરી શકીએ. આપણે 5 જણા ભરીને કરીએ ને તો આપણે કંઈક કરી શકશું. તો એમાં આપણે બધાનું એકતા થવું, આપણે બધા એક હોય એ ઇમ્પોર્ટન્ટ છે. એ આ બોક્સમાંથી બી શીખવાનું મળે છે. આપણે જે હોમ બોક્સીસ આપણે બધાને આપીએ છીએ એમાં શીખવાનું છે કે 50 પેની તમે રાખો, 25 પેની સેવામાં આપો. પણ તમે એકલે તમે કરવા જશો તો તમારે વીકમાં તમે £1 મળ્યું, 50 પેની તમે સેવમાં ને 25 પેનીમાં કાંઈ નહીં આવે. પણ તમે 20 જણા ભેગા થશો તમે લઈ શકશો કંઈક. પણ એકલે તમે કરવા જશો તો કાંઈ નહીં થાય. Yeah, so true. It's very clear that this is the message that you want to send out is, you know, dilthi badhu karwanu, you know, like, you know, seva badha માટે, you know, do everything. Yeah. Everyone has the opportunity ગમે to તે do it, તમે કરો, તમે દિલથી કરશો, તમે ભગવાનમાં શ્રદ્ધા રાખશો. આપણી શ્રદ્ધા આપણા બાળકો છે. આપણે ભગવાન સ્વરૂપે બધા કહીએ છે. ભગવાન સ્વરૂપે કેમ કહે છે? આપણે ભગવાનને ધરીએ ફ્રૂટ કે પ્રસાદ કે ગમે તે, પછી આપણે ખાઈએ છીએ. આપણે બાળકોને ધરીએ, બાળકોને સ્વાર્થ વગર નિશ્ચિત હોય, એના દિલમાં કાંઈ ન હોય કે મને આ કાંઈ મળશે તો હું આ કરીશ કે એવું કાંઈ ન હોય. તમે જેવું આપશો તીખું, એને નહીં ગમતું તમે કહેશે નથી ગમતું, તીખું હશે કે તીખું છે, પણ તમે એનામાં સ્વાર્થ નહીં હોય. એટલે આપણે જે બાળકોને ધરીએ એટલું જ ગણાય છે ભગવાનને ધૈર્યું કહેવાય. એટલે બાળકો ભગવાનના રૂપ છે. એ બાળકો આપણા ભગવાન છે. Wow. I think we'll do like one more question. Yeah. The final question. I think I know the answer, but I think you what may have just said yeah, it really. what does Shishukunj mean to you? Maybe in like 1 or 2 sentences. શિશુકુંજ મારા હૃદયમાં છે. શિશુકુંજ અત્યારે મને એક નશો મળી ગયો છે ને આ નશો મને ના મળે તો મને એના વગર સખ નથી થતું. મને એમ થાય છે કે હું કાંઈક મિસ કરું છું. ભાઈઓ બહેનોને મળવાનું, પેરેન્ટ્સને મળવાનું,
મને એક જાતનું આનંદ આવે છે અંદરથી કે હું આજે કેમ નથી ગયો, કેમ મને મળતો. હું ઘરે બેઠો તો મને એમ થાય કે હું કેમ નથી ગયો, હું મિસ કરું છું. મને એ મારા લોહીમાં ચડી ગયું છે. આ એક મારો નશો છે કે જે કોકેન કે તમે ડ્રગ્સ બધા લે તો આ મારા ડ્રગ્સ છે. I think what Ashwinbhai sort of symbolizes throughout this episode and throughout, obviously our time speaking to him as members of Shishukunj is that Seva is available to do for everyone. You don't have to be an experienced Garika or someone who's got the financial capacity to do Seva. Everyone in their own little way can do it. And I think Ashwinbhai, considering the fact that you don't have to be at Gendar all the time, especially at Mill Hill, I see you every Sunday and you're there trying to engage Barako to do Seva. It shows that you have that passion for it. And I hope that that has been sort of relayed to everyone as well as yourself. If anybody wants to do any of the, partake in any of the seva that you do, can they just come and talk to you? ગમે ત્યારે એની ટાઈમ ઓલા મને ફોન ઉપર બી વાત કરી શકે છે બપોરના 2 વાગ્યા પછી. Okay. Everyone જેને વાત કરવી Past હોય 2 p.m. 2 p.m. after 2 p.m. કારણ કે સવારના તમે ફોન કરશો તો તમને જવાબ જ નહીં મળે કારણ કે હું કામે છું. હું 2 વાગે ઘરે આવી ગયો પછી anyone is free to talk to me for anything regarding Seva. Okay. Well, fantastic. So that has been another episode of the Shishukunj Legacy Podcast. Thank you to Ashwinbhai. We really appreciate your time. My name has been Dylan Bhai. I've been Hiruben. Namaste. Namaste. Namaste.